જય સ્વામિનારાયણ ભક્તો, કેમ છો હરિભક્તો? બધા મજામાં છો ને? આશા કરું છું કે બધા જ હરિભક્તો મજામાં છો. તો આજ છે ભાઈ બીજ અને બધાને શુભેચ્છા પાઠવું છું. તો ભક્તો, આજ આપણે છે ને નાના એવા ટપુ મહારાજના વાઘા બનાવીશું. તો આજે એમની પાઘ બનાવીશું પહેલાં આપણે, બરાબર? તો આટીવાળી પાઘ બનાવવાની છે આપણે. અને આટીવાળી પાઘ બનાવવા માટે મેં આ વેલ્વેટનું ફેબ્રિક લીધું છે. તો બે કલરમાં લીધું છે મેં. તો આપણે બે કલરમાં બનાવીશું, એક ઓરેન્જ છે અને એક બ્લુ છે. તો બે કલરમાં બનાવીશું. તો હું તમને માપ બતાવી દઉં કે આપણે પાઘનું કેટલું માપ લેવાનું છે. તો આપણે લંબાઈ એમને લઈએ છીએ 5.5 ઇંચ. તો આપણે 5.5 ઇંચ પર એક માર્ક કરીશું. પછી આપણે અહીંયાથી ચોડાઈ લેશું 1 ઇંચ જેવી લેશું. તો અહીંયા પણ આપણે એક માર્ક કરીશું, બરાબર? તો અહીંયાથી આપણે એક લાઈન ડ્રો કરી દેવાની છે. તો લાઈન ડ્રો કરી અને પછી આપણે એને કટ કરી લઈશું. તો આને આપણે એક કટ કરી લઈશું. હવે આને છે ને આપણે પહેલાં તો ડબલ કરી દઈશું અને અહીંયાથી પણ આપણે વચમાં સેન્ટરમાં કટ કરશું. પાછળથી પણ આપણે થોડુંક એટલું કટ કરશું, બરાબર? તો આવી રીતના આપણી લાઈન થઈ જશે, બરાબર? તો જો આ પાઘનો શેપ આવી જાય છે. પછી આને આપણે સર્કલ આમ ગોળ કરીને એના ઉપર મૂકીને કટિંગ કરશું. આપણે ગોળ સર્કલ કટ કરશું. આપણે ગોળ સર્કલ કટ કરી આપણું આ સર્કલ કટ થઈ ગયું છે. તો હવે આના ઉપર આપણે છે ને આ અસ્તરનું કાપડ ચડાવીશું. અને કાપડ ચડાવીને પછી આપણે આવી રીતના આ વેલ્વેટનું જે કાપડ છે તો આપણે એની અંદર સ્પંચ નથી મૂકતા, કેમ કે એ એકદમ સ્પંચ જેવું જ હોય છે. તો આપણે એમાં નથી સ્પંચ મૂકતા. અને આપણે આવી રીતના ગોળ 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 એના ઉપર આંટી ચડાવીશું, બરાબર? તો હું તમને પહેલાં આના ઉપર અસ્તરનું કટિંગ કરીને અને પછી આના ઉપર ચોંટાડીને હું તમને બતાવું છું. તો જો ભક્તો, આપણે આને કાપડ ચડાવી દીધું છે. એના ઉપર ગોળ સર્કલ મૂકીને અને પછી આવી રીતના મેં ફોર્મ લગાવી દીધું છે, બરાબર? હવે આ ફોર્મ મેં લગાવ્યું ને, હવે આના ઉપર છે ને આપણે બીજું કાપડ લગાવી દઈશું. એટલે આ ફોર્મ આપણું દેખાય નહીં, બિલકુલ કવર થઈ જાય. તો આના ઉપર આ કાપડ પણ આપણે એકદમથી ચડાવી દઈશું. એટલે છે ને આ ફોર્મ એકદમ દેખાય નહીં અને એકદમ કમ્પ્લીટ થઈ જાય, બરાબર? તો આવી રીતના આપણે કાપડ પણ ચડાવી દઈશું. એટલે આપણો પાઘનો આવી રીતનો શેપ આવે છે. પછી આપણે જે આ વેલ્વેટનું જે કાપડ લીધું છે તો એને છે ને આપણે અહીંયાથી આપણે ગોળ ગોળ સર્કલ કરશું. અહીંયાથી આપણે ગોળ ગોળ સર્કલ કરશું. આપણે આટીવાળી પાઘ બનાવીએ છીએ એટલે આવી રીતના આને ગોળ ગોળ ચોંટાડતા જઈશું. આવી રીતના લાસ્ટ સુધી આવી રીતના ચોંટાડતા જઈશું, બરાબર? તો આવી રીતના આપણો લુક આવશે. અને આ બાજુની સાઈડમાં છે તો આપણે આ બીજો બ્લુ કલરનું જે કાપડ છે તો એને પણ આપણે અહીંયા આવી રીતના લગાવવાનું છે નીચેની સાઈડમાં. તો આને પણ આપણે આ સાઈડમાં લગાવીશું અને આ સાઈડમાં ગોળ ગોળ સર્કલ કરીશું, બરાબર?
તો હું તમને આ લગાવીને હું તમને બતાવું છું. જો ભક્તો, અને આવી રીતના મેં અહીંયા આ કાપડ ચડાવી દીધું છે એક સાઈડમાં. અને હવે જે આપણી પાસે આ કેસરી કલરનું છે એને આપણે ગોળ ગોળ વાળી દેવાનું. અને પછી આપણે અહીંયાથી લઈને એકદમ પતલી પતલી લેસ આપણે ચોંટાડતું જવાનું. અને અહીંયાથી આપણે લેશું અને એકદમ પતલી પતલી ગોળ ગોળ વાળતું જવાનું. અને આપણે એકદમ પતલું પતલું આપણે લગાવતું જવાનું છે અને ચોંટાડતું જવાનું છે, ગોળ ગોળ લગાવતું જવાનું છે અને ચોંટાડતું જવાનું છે આપણે સાથે સાથે. એટલે આપણું આ પૂરું આપણું ગોળ આવી રીતના સર્કલ આપણે કમ્પ્લીટ કરવાનું છે એક સાઈડનું, બરાબર. તો આવી રીતના ગોળ ગોળ લગાવીશું આપણે, એટલે આવી રીતના આપણું આ થઈ જશે એક સાઈડનું. તો આપણે હું ગ્લુગનની હેલ્પથી હું ચોંટાડી દઉં છું બધું, બરાબર, આવી રીતના ગોળ ગોળ. પછી હું તમને બતાવું. તો જો ભક્તો, આ મેં એક પેચ બનાવી છે, તો એને આપણે અહીંયા આવી રીતના લગાવી દઈશું. આવી રીતના અહીંયા લગાવી દઈશું અને પાછળ પણ એનો સપોર્ટ દઈ દઈશું, એટલે એકદમ ચોંટી જશે. તો ભક્તો, આવી રીતની આપણી આંટીવાળી પાક છે તો આવી રીતના બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. જુઓ, અહીંયા મેં પેચ પણ લગાવી દીધો છે અને અહીંયા ફરતી આંટી લગાવી છે અને અહીંયા કાપડ પણ આપણે ચડાવ્યું છે. તો આવી આપણી આંટીવાળી પાક કમ્પ્લીટ છે. હજી આપણે આને નાના નાના સ્ટોન ચોડી દઈશું અને અહીંયા પણ કંઈક ડેકોરેશન કરી દઈશું, ચોંટાડી દઈશું. અહીંયા પણ સ્ટોન ચોંટાડી દઈશું તો ખૂબ જ સરસ લાગશે. તો આપણે આનો ડિઝાઇનર ડ્રેસ પણ બનાવીશું, એ બીજા વિડીયોમાં બનાવીશું. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવું ન ભૂલતા. તો બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.